केंद्रीय महिला અને બાળ વિકાસ મંત્રી મહેન્દ્ર મુંજ પર અમદાવાદમાં છે અને આજથી તેઓ જન આશીર્વાદ યાત્રાનો પ્રારંભ કરી રહ્યા છે। નગરદેવી માં ભદ્રકાળીના આશીર્વાદ લઈને તેમણે યાત્રાની શરૂઆત કરી છે। ભદ્રકાળી મંદિર બાદ તેમણે જગન્નાથજી મંદિરમાં પણ દર્શન કર્યા। હવે તેઓ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં હાજરી આપશે। 10 વાગે પંડિત દીનદયાળ હોલ ખાતે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે। મહત્વનું છે કે મોદી સરકારના નવા મંત્રીઓ જન આશીર્વાદ યાત્રા કરી રહ્યા છે। आ यात्रा में प्रदेश पदाधिकारी जोड़े। केन्द्रीय मंत्रियों की मुलाकात में शिक्षण और रमतगमत क्षेत्र आगे जे ते संसदीय विस्तार में जोड़े। गुजरात में केन्द्रीय मंत्रियों की जन आशीर्वाद यात्रा 151 स्थले जैसे जमा 81 विधानसभा बैठक और 18 लोकसभा की बैठक ने आवरी ले। सोशल मीडिया में एवं कयास चलता रहे कि कदाच वहली चूंटी थी सके। तो शू एवं कही सकते कि टेस्टिंग शुरू थे जनता ने नस पारखवा शुरुआत थी गई है भाजप तरफ थी। भारतीय जनता पक्ष है ये हमेशा कोईपण दिवसे चूंटी आए एना दरेक कार्यकर के कोईपण नेता हो एक सामान्य कार्यकर की जेम रोजे रोज चूंटी की तैयारी करे रोज होमवर्क करे रोजे रोज लेसन पूरु पड़े अने चूंटणी छे ए समयसर ज आवशे ए कोई वेली आवनी कोई अटकळो छे नहीं। अच्छा आपनी यात्रानो प्रारंभ थयो छे खास करीने जे प्रकारे आपने बहोळुं समर्थन एक मळी रह्युं छे शुं कहेशो कारण के मोटी संख्यामां कार्यकरो उपस्थित रह्या छे अलग अलग जग्याए सन्मान थई रह्युं छे एना माटे आ अहींया कर्णावतीथी अमारी यात्रा चालू करवामां आवी छे। कर्णावती साथे मारे घणो बधो पुराण नातो छे जेम कृष्ण भगवान छे एनो जन्म मथुरामां थयो हतो અને પાલન પોષણ છે એમનું વૃંદાવન અને ગોકળમાં થયું એ મારો જન્મ શ્રીનગર થયો। શ્રીનગરની જનતાએ મને ખૂબ આશીર્વાદ આપ્યા છે નાનાથી મોટો કર્યો છે પણ જે મારો વિકાસ થવો જોઈએ એ અમદાવાદ જિલ્લા કર્ણાવતી શહેરે કરેલો છે અને કર્ણાવતી શહેરમાં હું વાડીલાલ હોસ્પિટલમાં આજે માન્ય મારી સાથે કિરીટભાઈ સોલંકી અમારા સાહેબ પણ હાજર છે પ્રદ્યુમનભાઈ પણ મારા મિત્ર હાજર છે આ બધા એટલે અમદાવાદને મને કર્ણાવતી શહેરે મને અનેક ઘણું આપ્યું છે અને आज हूँ एनु ऋण चुकवा प्रयत्न करने यात्रा कर्णावती से शुरू करी। अच्छा आगामी दिवस में बाड़कों महिलाओं में शू विशेष हे कारण के आपने मंत्रालय आप महिला ने बाल विकास है एनु हूँ तमने आग अपनी प्रेस कॉन्फरन्स में विगते बात करूँ पर छता अमे हम बाड़कों एक जुवेनाइल जस्टिस एक्ट नाम एक कायदो पसार करो जे फेमिली बाड़कों ने दत्तक लेवा तैयार है पर कोर्ट की कार्यवाही कारण लांबी लांबी कार्य कारण बाड़कों ने दत्तक लई सकता ना अमे ये कायदो पसार कर हमें आ सत्ता में डिस्ट्रिक्ट मेजिस्ट्रेट ने आपी दीधी अने टूंका गाळा में एकदम बाड़क दत्तक लई सके जेथी बाड़कनुं पण कल्याण थाय अने जे माता जे बाड़कना माता पिता छे एने पण पोतानुं बाड़क पोतानुं दिल ने लगावा माटे मळी रहे ये सरस मजानुं अमे कर्युं। आना सिवाय महिलाओं माटे अनेक योजनाओ छे जेनो आपणे आगळ वर्णन करीशुं। अच्छा बावळिया जी ने पण एक जवाबदारी मंत्री मंडळ में आपवामां आवी हती गुजरात में आप पण एक समुदाय थी आवो छो लागे छे के आपने पण एक मोटी जवाबदारी 2022 पहला। कुंवरजी बावळिया भाई छे ये मारा गुरु छे अने ये एम नीचे अमे आखी केडर तैयार थया छे। कुंवरजी भाई अमारा गुरु हता गुरु छे अने भविष्यमां पण गुरु रहेशे अने एमना मार्गदर्शन लीधे मात्र कुंवरजी भाई नहीं हूँ तो पुरुषोत्तम सोलंकी छे एने पण मारा गुरु मानुं छुं
ભારતીબેન શિયાળ છે એને પણ મારા ગુરુ, રાજેશભાઈ ચુડાસમા એ પણ મારા ગુરુ છે. આમ તમામ પ્રકારના જે અમારા સમાજના છે બધા ગુરુ. હું સૌથી જુનિયર આખી કદાચ પાર્ટીમાં સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી જુનિયર કાર્યકર હું છું. 2022 ચૂંટણી પહેલા કોંગ્રેસની સ્થિતિ કેવી રીતે જોઈ રહ્યા છો? કોંગ્રેસ છે એ હવે પડી ભાંગી છે. કોંગ્રેસમાં ડૂબતું વાણ છે, એમાં હવે રહેવાનો કોઈ, એના એના અનેક કાર્યકરો, એના અનેક ધારાસભ્યો અત્યારે હાલમાં પણ નિષ્ક્રિય થઈને બેઠેલા છે. કોરોના કાળમાં તમે પણ જુઓ, કોરોના કાળમાં ભારતીય જનતા પક્ષના દરેકે દરેક કાર્યકર છે એને ખૂબ કામ કરેલું છે. અને એમનો એક ઓક્સિજનના બાટલાવાળો એક ફોટો તમે મને બતાવી જુઓ, એટલે બીજી કોઈ આ આ ભારતીય જનતા પક્ષ છે એના કાર્યકરો જ માત્ર કામ કામ કરશે. અને 17 દિવસ રાત જોયા તો 365 દિવસ કામ કરશે. કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મંજુપરા, જેમણે અલગ અલગ મુદ્દાઓ ઉપર વાત કરી અને ખાસ કરીને પ્રધાનમંત્રી દ્વારા જે સંદેશ આપવામાં આવ્યા છે અને તેમને જે મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે તેને લઈને પણ તેઓ વાતચીત કરી રહ્યા છે. પાછળની તરફના દ્રશ્યો પણ જોઈ શકો છો, જે જન આશીર્વાદ યાત્રા કાઢવામાં આવી છે તેમાં મોટી સંખ્યામાં જે ગાડીઓના માધ્યમથી જે અલગ અલગ કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ જોડાયેલા છે તેમને પણ જોઈ શકાય છે. અને આ યાત્રા જે છે તે 21 તારીખ સુધી ચાલવાની છે, જેમાં 5 જેટલા જે નવનિયુક્ત મંત્રીઓ છે તેઓ અલગ અલગ જગ્યાએથી આ યાત્રા જે છે તે તેનો શુભારંભ કરાવશે. અને સીધી રીતે કહી શકાય કે 2022 ચૂંટણી પહેલાં આ યાત્રા મહત્વપૂર્ણ સાબિત થશે. કેમેરામેન રાહુલ સાથે અતુલ તિવારી, ઝી મીડિયા, અમદાવાદ.